ક્યાં ગઈ મારા પંડિતની એક દી માતાજી ખોડિયાલ તને બોલાવું એ વાલા લાગ્યા એક દી તને પંડિત માં ખોડિયાર તને વાલા લાગ્યા એક દી તને પંડિત માં ખોડિયાર તને વાલા લાગ્યા એ મારું પંડિત પરિવાર કે ખોડિયાલ કોઈ દી ખોટું બોલવું ને ખોટું બોલવા વાળા મને ગમે નાય ઈ ખોડિયાલ સાવ એ મારું પંડિત નું 6 મહિનાનું છોકરું યાદ કરે એ હાલી નો નીકળું તો પંડિત ની ખોડિયાલ જોજે માતાજી તારા પંડિત મારી ખોડિયાલ તને કેવા લાગે એ મારી અમે તો નહીં કોક દી અમારા પંડિત ના એ પંડિત ના કોક વડવાએ 5 આંગળીના ટેરવે જો ખોડિયાલ તને જમાડી હોય ને એ મારી ખોડિયાલે ખાઈને ખોટું બોલતી નહીં માની માણા જેવી થાતી નહીં એ ધરતી માથે તારી લોબડી નું ધર્મ નો જવા દેતી જાઓ મારા પંડિત નાભી માંથી હાથ કરો અને હાલી નો નીકળું ને તો હું પંડિત ની માતાજી ખોડિયાર બોલાવો મારી ગાંડી ગાત્રાળ ને બોલાવો પણ બોલાવો મારી ગોથમાની ગાંડી ગાત્રાળ ને બોલાવો એ પણ યખે પાતાર મારી ગાંડી અમર દીવો મારી માને 5 ઋષિ તપ કરે એ દેદી અખે પાતરી અમર દીવો 5 ઋષિ મારી ગાંડી ગાત્રાળ ને તપ કરે છઠ્ઠી હતી કામ ધેન ગાય એ પણ છઠ્ઠી હતી કામ ધેન ગાયે ત્રાડું નાખી એ પણ તેદી ગાયે ત્રાડું નાખી તેદી 10 દિગપાળ ડોલાવે મારી ગાંડી ગાત્રાળ એ ગીર સોમનાથ નો ડાયરો હાલની તકમાં ભલે કડા કરજુ કોઈ ડગલે ને પગલે પાપ પત હોય પણ છે ને ભુવાના ખોડીએ માં આવતી હોય ને ભુવાનો ધ્યેય શું હોય કે માં મારી લોબડીને કારો ડાઘ લાગવા નો દેતી જગદંબા જો ખરેખર મારા વડવાએ પૂજી હોય ને તો જોજે મારી ગાંડી ગાત્રાળ મને મારી મૈસનો દેવડાવતી ના પણ ભુવાની બંદગી સાચી હોય ને ભુવાની ભક્તિ સાચી હોય ને એટલે મારી માં છે ને જગતમાં કોઈ દી કુવામાં ઉતારીને વરત નો કાપે જો ભુવો ક્યાંક એ માતાજીને ક્યાંક હડાડે મેલી આવી હોય ને ભુવાએ કાઈ ખોટું કર્યું હોય ને તો માતાજી કામ નો કરે એ બાકી ભલામણા એ ગાંડીને આંગળી લાંબી કરો હાલી નો નીકળું તો ગાંડી ગાત્રાળ ના
ગાત્રાને થાય ના ગાંડી ગાત્રાડ આવે છે બધા બે ઊંચા કરજો ગાત્રાડ મને રમાડવા છે ગાંડી ગાત્રાડ રમાવે છે પણ કેવા ભાવથી તાલી પાડજો જય સોમનાથ મહાદેવ બે ઊંચા કરો બધાય મારી ગાત્રાડ માં રમાવે છે પણ કેવા એ ભલે ગાંડી ગતરાડ તારી લીલા રે યમા ગીર સોમનાથ નો ડાયરો દીકરીના ખોરીએ જગદંબા રમવાવી છે હે અને ભલામણ આપણે હિન્દુના દીકરા જો મારી માને વધાવા ન આવીને તો હિન્દુનું અવતાર એડે ગયું કહેવાય ઓ મારે આ તો જવું છે સ્ટેજ ઉપર હું એમ નથી કહેતો કે રૂપિયા ઉડાડજો હે અને ભલામણા આથી જગ્યા માટે આખું પરંગણું છે ને એ તો મારા સોમનાથ મહાદેવનું પરંગણું છે ભલામણા એ એના નામ માથે કદાચ 1 રૂપિયો વપરાઈ જાય 1 રૂપિયાના જો લાખ રૂપિયા કરી નો દઉં ને તો હું સોમનાથ મહાદેવ નાય ત્યારે ગાત્રાડ મને યાદ કરવા છે બે ઊંચા કરજો બધાય એ ભલે ગાંડી ગતરાડ તારી લીલા રે યપા જય સોમનાથ મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ એ ભાંગ તેરા રોટલા ને થતું નાના સાત ભાંગ તેરા એ ભાંગ તેરા રોટલા ને થતું નાના સાત તીરસે માતા પાર્વતી જમે ઘોડો નાથ આગળ બમ આગે ડમરો નાદે સદા શિવ આગે ભેરા મલપતિ પણ મારી મેલડી આવે મલપતિ જેની ડોકમાં હોય 51 હા મારી મેલડી તારા હારને હેઠો મેલાઈ ના ગીર સોમનાથ નો ડાયરો જેના કુળમાં મારી મેરડી પૂજાતી હોય ને મેલી મેલી હવ કે મેરડી કે મેલી નથી તલભાર જેના કુળમાં પૂજાવેલી 71 પેઢી તરી જાય એ બેટા કદાચ કોઈ કામણ ગારા કરવા વાળા હોય કોઈ મૂઠુના મારવા વાળા હોય કોઈ સાધના કરવા વાળા હોય કોઈ ઉલટા પંખી પાડવા વાળા હોય પણ બેટા એ તારા વડવા વયા ગયા પણ હું મેરડી સ્વર્ગમાં નથી ગઈ હે તારા વડવા શમશાન ભેગા થઈ ગયા પણ હું મેરડી શમશાન ભેગી નથી થાય હું તારા વડવાનો કદાચ પુના રથની દેવ
એકવાર મારો ભૂવો કદાચ જો નાભીમાંથી મારી દીકરી હાથ કરે અને જા કદાચ કોઈ મૂછું ના મારવા વાળા હોય એક ડગલું માંડે જો બીજું ડગલું પડવા દઉં ને એ તો હું તારી મેલડી નોતી મારી અણગઢવાળી હા એ આ મોહિની જોજે મન પારકા પાદરના સીમાડે મેગી જોજે મારા એનગઢના મોરલા વારી દીકરા તો યાદ કરે પણ દીકરાની વારે તો માં જગદંબા પછી જાય પણ આમાં બેઠેલી કદાચ કોઈ દીકરી એ દીકરી કદાચ જો મને બે હાથને ત્રીજું માથું નમાવે અને દીકરીની આંખમાંથી કદાચ જો આહુડું પડે અને હું અનગઢના જોગે જાડવા વાળી કદાચ જો દીકરીની આંખમાંથી આહુડું પડે અને આહુડે કદાચ જો આવીને ઊભી નો રહી જાવ ને એ તો હું 84 ખાતાની દેવી નોતી ઘોરી રે આવ્યા મારા નાગા ગુરુ આવ્યા ઘોરી રે આવ્યા મારા નાગા ગુરુ આવ્યા એ ભલે મારા યો ખોરી નાગા ગુરુ
ખોડલમાં બેની અરવિંદ ભુવા આવી જાઓ મેર પરિવાર રામપરા અરવિંદ ભુવા આવી જાઓ અને જેસુભાઈ નવદરા વાજા પણ એ મારો ગીર સોમનાથ નો ડાયરો જગદંબાને ભેડીઓ ચડાવવાનો છે જગદંબાનો ભેડીઓ વધાવવાનો છે આ માતાજીના ભુવા બેઠા છે પણ તમામ હા બે માતાજીના બારાધારી ભુવા છે બે ભેડીઓ બે માતાજીને ભેડીઓ ચડાવવાનો છે